हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं उपवास के व्रत में खाई शकाय एवी खजूरनी खीर। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो खजूरनी खीर बनाववा माटे मैं अर्धो कप जेटलो खजूर है जेने झीणो समारी लीधो छे। आ खजूर है पोचो है, बने त्यां सुधी अहीं खजूर पोचो एवो ज लेवो। त्यारबाद 1 चमची जेटलुं घी लई आ बे वस्तुने मिक्स करी देवानी छे। मिक्स थई जाय एटले हवे गैस शरू करी अने आपणे एने सोते करवानुं छे। सोते करवाथी खजूर छे सॉफ्ट थई जाय छे अने एनो मावो तैयार थई जशे। अने जो तमारी पासे आवी रीते पोचो खजूर न होय तो तमे जे पण खजूर ल्यो एने झीणो समारी अने त्यारबाद एमां 1 થી 2 चमची घी उमेरी અને મીડિયમ ગેસની ફ્લેમ પર 8 થી 10 મિનિટ માટે એને સોતે કરવું, જેનાથી ખજૂર છે એકદમ સોફ્ટ અને મેશી બની જશે। તો તમે જોઈ શકો છો ધીમે ધીમે ખજૂર છે સોફ્ટ થવા લાગ્યો છે અને આવી રીતે ચમચાની મદદથી આપણે કરીએ તો એનો માવો તૈયાર થઈ જશે। અહીં આપણે ખજૂરને એકદમ મેશ કરી અને માવો નથી બનાવવાનો, થોડા ટુકડા એમને રહે એમ રહેવા દેવાનો, જેનાથી જ્યારે ખીર તૈયાર થશે તો એમાં અમુક ટુકડા જે ખજૂરના રહે છે એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે। તો ધીમે ધીમે કરતાં 8 થી 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને ખજૂર છે સારો એવો સોફ્ટ થઈ ગયો છે। તો હવે આપણે ઉમેરીશું આમાં દૂધ। તો અહીં અડધો કપ ખજૂર લીધો છે એની સામે આપણે 1.5 કપ જેટલું દૂધ ઉમેરીશું। આ ફૂલ ફેટ મિલ્ક છે, અહીં તમે કોઈ પણ દૂધ ઉમેરી શકો। દૂધ ઉમેર્યા બાદ હવે આપણે ખજૂરનો માવો અને દૂધ છે બંનેને સારી રીતે મિક્સ કર્યા બાદ મીડિયમ ગેસની ફ્લેમ પર એને 1 થી 2 ઉભરા આવે ત્યાં સુધી ઉકાળવાનું છે અને એક વખત દૂધ ઉકળી જાય એટલે હવે આપણે ઉમેરીશું આમાં ખાંડ। આમ તો ખજૂર સ્વીટ જ હોય છે પણ દૂધના ભાગની થોડી ખાંડ ઉમેરવાથી જે ખીર છે એની સ્વીટનેસ છે પરફેક્ટ આવે છે। તો અહીં હું 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશ। તમે ખાંડનું પ્રમાણ તમારી રીતે વધતા ઓછું કરી શકો। હવે ખાંડ મિક્સ કર્યા બાદ 1/2 ટીસ્પૂન જેટલા તજનો પાવડર અને 1/2 ટીસ્પૂન જેટલા એલચીનો પાવડર ઉમેરીશું અને મિક્સ કરી દઈશું। એલચી અને તજનું કોમ્બિનેશન ખજૂર સાથે ખૂબ જ સરસ લાગે છે અને બંનેને મિક્સ કર્યા બાદ હવે આપણે સૌથી છેલ્લે ખીરનું ટેક્સચર એકદમ ક્રીમી આવે એની માટે અહીં 1 ટેબલસ્પૂન જેટલી મલાઈ ઉમેરીશું જે ઘરની જ છે। હવે મલાઈને સારી રીતે મિક્સ કર્યા બાદ એને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 થી 10 મિનિટ માટે ઉકાળવાનું છે, જેનાથી એની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ આવી જશે। અહીં તમે જે દૂધ ઉકાળો છો એને એકદમ વધારે પડતું ન ઉકાળવું, કારણ કે આપણે આ ખજૂરની જે ખીર બની જશે એને ગરમા ગરમ સર્વ નહીં કરીએ, એકદમ ઠંડી કર્યા બાદ જ સર્વ કરીશું। તો ઠંડી કર્યા બાદ એનું ટેક્સચર છે આના કરતાં પણ ઠીક થઈ જાય છે, એટલા માટે તમે જોઈ શકો છો એમ કે હું તમને ચમચાની મદદથી બતાવું તો આ ટાઈપની કન્સિસ્ટન્સી આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ એને એકદમ ઠંડી કરી લેશું। ઠંડી થઈ ગયા બાદ એ સર્વ કરવા માટે રેડી છે। તો આપણી આ ખજૂરની ખીર તૈયાર થઈ ગઈ છે, જેની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં એકદમ ઠીક થઈ ગઈ છે, જેને આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ છીએ અને સાથે સાથે બાળકોને પણ દઈ શકીએ કારણ કે એકદમ હેલ્ધી છે। તો આશા રાખું રેસિપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય।